ખાનગી શાળાઓ દાખલારૂપ શિક્ષણના નામે તોતિંગ ફી વસૂલી રહી છે, ત્યારે ખાનગી શાળાઓ સાથે સ્પર્ધા કરી શકે તેવી પ્રાથમિક શાળા મળવી મુશ્કેલ છે. પરંતુ સાબરકાંઠાના અદરમાં આવેલી કેસરપુરા પ્રાથમિક શાળાએ બાળકો માટે બાળ અભયારણ્ય બનાવ્યું છે, જેમાં બાળકોની ઈચ્છા મુજબ શાળા ચાલે છે. બાળકોની માત્ર આરોગ્ય તપાસ થાય છે અને બાળકોને ખેતીની સાથે સાથે શિક્ષણ પણ મળે છે. જો કે બાળકના વાલીઓ માને છે કે સરકારી શાળામાં પૂરતી સુવિધા નથી અને તેના કારણે તેઓ તગડી ફી ભરીને બાળકોને ખાનગી શાળામાં મોકલે છે. પરંતુ ઈડર તાલુકાના કેસરપુરા ગામની પ્રાથમિક શાળાની કહાની અલગ છે. સમાન બાળકોના સર્વાંગી વિકાસ માટે કેસરપુરા પ્રાથમિક શાળામાં બાળ અભયારણ્ય બનાવવામાં આવ્યું છે. પ્રાથમિક શાળામાં બાળકોની ઈચ્છા મુજબ વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિ કરવામાં આવે છે. આ શાળામાં 1-8 ધોરણ સુધીના 15 શિક્ષકો છે. જો બાળક શાળામાં પુસ્તક લાવવાનું ભૂલી ગયું હોય તો શાળાની દિવાલો પર ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને સંસ્કૃતના વિવિધ સૂત્રો છે. મારું નામ લુહાર મુસ્લિમ અલ્તાફભાઈ છે. અમારી સ્કૂલમાં વિદ્યાર્થીઓની સંખ્યા 500થી વધારે છે. અમને અમારા શિક્ષકો દ્વારા ઔષધિ બાગની તાલીમ આપવામાં આવી છે. કોઈ પણ બાળકને કોઈ પણ જાતની ઈજા થાય તો તે ઈજા પ્રમાણે અમે તેમની સારવાર કરીએ છીએ. આ ઔષધિ અમે ઘરે પણ લઈ જઈએ છીએ. અમારી શાળામાં કુલ 500થી વધારે બાળકો છે. તો અમે દર શનિવારે બધા બાળકોના નખ, કાન, નખ, વાળ અને કાન, આંખો અને વગેરે ચેક કરીએ છીએ. જો કોઈ બાળકને ઈજા થઈ હોય તો તેને તરત જ પ્રાથમિક સારવાર માટે લઈ આવીએ છીએ અને તેને સારવાર આપીએ છીએ. અને કોઈ બાળકને વધારે ઈજા થઈ હોય તો તરત જ આચાર્ય સાહેબને કોન્ટેક કરીએ છીએ અને ઓક્સિજન લેવલ, ધબકારા વગેરે ચેક કરીએ છીએ. મારું નામ ગાજી જેત છે. અમારી શાળામાં 500થી પણ વધુ બાળકો છે, જેમાં 70% વિદ્યાર્થીનીઓ છે અને 30% વિદ્યાર્થીઓ છે. તો 6-8 દરેક દીકરીને સેનેટરી પેડ, એટીએમ મશીનનો ઉપયોગ કરવો અને નિકાલ કરવો તેના વિશે સમજાવીએ છીએ. જો કોઈ દીકરીને કોઈ તરહની તકલીફ હોય તો તેને દર શનિવારે વ્યક્તિગત મળીએ છીએ અને તેમના ઓક્સિજન, ધબકારા, નખ, વાળ બધું ચેક કરીએ છીએ. આરોગ્યની વાત કરીએ તો આ શાળામાં માત્ર બાળકો જ બાળરોગ ચિકિત્સક તરીકે કામ કરે છે. શાળાના તમામ બાળકોની શાળા દ્વારા તપાસ કરવામાં આવે છે. આંખો અને આરોગ્યની તપાસ કરવામાં આવે છે અને જો બાળકો સ્વચ્છ ન હોય તો તેમને સલાહ આપવામાં આવે છે. શાળાની રખાત શિક્ષકો કરે છે. તમામ બાળકોને તેમના બાળકો તરીકે અને છોકરીઓને લગતી તમામ સમસ્યાઓ તેમના વાલીઓને પણ જણાવે છે. અહીંથી સસ્તા દરે પેડ પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. કેસરપુરા પ્રાથમિક શાળાનો દરેક બાળક એ આવતીકાલનો ભવિષ્યનો નાગરિક છે. શાળા પરિવારે મારી એક નોડલ શિક્ષક તરીકે નિમણૂક કરી. તો મેં બે બાળ ડૉક્ટર, એક કુમાર અને એક કન્યા, એમ અમે ત્રણેય જણા બાજુના પીએસસી જસવંતગઢ સેન્ટર ખાતે પ્રાથમિક માહિતી અને દવાઓની માહિતી મેળવી. ત્યારબાદ ધોરણ 6-8 દીકરીઓને સેનેટરી પેડ કેવી રીતે વાપરવા અને તેનો નિકાલ કેવી રીતે કરવો તે અમે સમજાવતા ગયા. આના પરિણામ સ્વરૂપ આજે ધોરણ 6-8 દરેક બાળક પોતાના શરીરની સ્વચ્છતા અને સુરક્ષાની સાથે સાથે પોતાના આરોગ્યની કાળજી રાખતા થયા. તદુપરાંત ધોરણ 6-8 દરેક બાળકી અમારા સેનેટરી એટીએમ મશીનમાંથી 2 રૂપિયાનો સિક્કો નાખીને સેનેટરી પેડ લઈ જાય છે અને તેનો નિકાલ પણ કરતી થઈ. તદુપરાંત ખૂબ જ સસ્તા દરે સેનેટરી પેડ મળતા હોવાથી શાળાની દરેક બાળકી તો ઠીક, પણ ગામની દરેક મહિલાઓ પણ આ સેનેટરી પેડનો ઉપયોગ કરતી થઈ. મુખ્ય શિક્ષકે ચાર્જ સંભાળ્યા બાદ કેસરપુરા પ્રાથમિક શાળામાં કિન્ડર ગ્રાન્ટ શરૂ કરવામાં આવ્યું. આ શાળાના કારણે ખાનગી શાળાના 100થી વધુ બાળકો આ પ્રાથમિક શાળામાં ભણે છે. ફરિયાદ પેટી, જેમાં કોઈ પણ ફરિયાદ લખવામાં આવે છે અને ખોયા પાયાના આમના બોક્સનું પણ રાખવામાં આવ્યું છે અને તેના કારણે બાળકોને શાળામાંથી જે કંઈ મળ્યું છે તે બોક્સમાં મૂકવામાં આવે છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાની આ કેસરપુરા પ્રાથમિક શાળામાં 500 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ ધરાવતી એક મોટી સરકારી પ્રાથમિક શાળા છે. હું બહુ આનંદ સાથે કહી શકું છું કે આ શાળામાં ભૌતિક સગવડો તો પૂર્ણ છે, સાથે સાથે એની જે શૈક્ષણિક એકેડેમિક જે બાજુ છે એ પણ એટલી જ સાઉન્ડ છે. પ્રત્યેક વર્ગખંડની અંદર
તમે જોશો તો તમને ધ્યાન ઉપર આવશે કે વર્ગખંડમાં ભણતા બાળકો એ માત્ર પુસ્તકમાં જ નિષ્ણાત છે એવું નહીં, પરંતુ જે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ છે અને એ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ અલગ અલગ પ્રવૃત્તિઓમાં એ શ્રેષ્ઠ નોંધપાત્ર પ્રદાન આપી રહ્યા છે. સ્માર્ટ ક્લાસ છે અને છેલ્લા 4 વર્ષથી જે શિક્ષણ વિભાગે અલગ અલગ જે ઇનિશિયેટિવ લીધા છે, એ જેમ કે હોય કે ઓનલાઈન એટેન્ડન્સ હોય, એકમ કસોટી હોય, સત્રાંત કસોટી હોય, આ બધાના કારણે શાળામાં બાળકોનું નિયમિતતાનું પ્રમાણ ખૂબ સારું થયું છે. બાળકો હરખભેર શાળામાં આવતા થયા છે, જેના કારણે બાળકો સાચા અર્થમાં શિક્ષણ એ વ્યક્તિત્વ વિકાસ માટે જે કંઈ વર્ગખંડમાં બાળકો શીખી રહ્યા છે એક ઉમદા કામ આ શાળામાં થઈ રહ્યું છે. શાળાના આચાર્ય અને એની પૂરી ટીમ જે લગનથી આ શાળામાં કામ કરી રહી છે એના કારણે એનો જે સ્કૂલ રિપોર્ટ કાર્ડ છે એ પણ શ્રેષ્ઠ છે. આજુબાજુની તમામ શાળાઓ એ સિવાય જિલ્લાની પણ અન્ય શાળાઓ અહીં શાળાની મુલાકાત લઈ અને આ પ્રકારની શાળા પોતાની શાળા બને એના માટે પણ તેઓ નિયમિત અલગ અલગ દિવસે આ શાળાની મુલાકાત લઈ અને પ્રેરિત થાય છે. ગામના વિકાસમાં, સમાજના વિકાસમાં એક ભાવિ નાગરિક તરીકેની આપણી શું ફરજ છે એ અત્યારથી જ બાળકો આ શાળામાં શીખી રહ્યા છે. એ ખૂબ આનંદની વસ્તુ છે. બાળકો માત્ર શિક્ષણની સાથે સાથે તેઓ વ્યવસાયમાં શું કરી શકાય, મેનેજમેન્ટમાં શું કરી શકાય એના પણ પાઠ અહીંયા નિયમિત ભણી રહ્યા છે, જેના કારણે એક સાચા અર્થમાં એક વ્યક્તિત્વ વિકાસ લક્ષી યોજના આ શાળામાં માઇક્રો પ્લાનિંગથી તૈયાર થઈ અને એનું અમલીકરણ થઈ રહ્યું છે. એના માટે હું સમગ્ર સ્ટાફ અને SMCનો હું આભાર પ્રગટ કરું છું. આ રીતે કેસરપુરા પ્રાથમિક શાળાની અનોખી પહેલ, શાળામાં ભણતા બાળકોમાં IQ લેવલમાં વધારો થતાં બાળકો પોતાના સ્વાસ્થ્યની કાળજી લેવા લાગ્યા છે અને ખાનગી શાળામાં અભ્યાસ કરતા બાળકો પણ તે તરફ આવી રહ્યા છે. જો આવી પ્રથા દરેક શાળામાં શરૂ થાય તો તમામ બાળકો સ્વસ્થ રહેશે અને કોઈ પણ વાલી ખાનગી શાળાઓમાં ખોટા પૈસા ખર્ચશે નહીં. રાષ્ટ્ર નિર્માણ માટે બાળકોનું શિક્ષણ મહત્ત્વનું છે ત્યારે સાબરકાંઠાની કેસરપુરા પ્રાથમિક શાળા દ્વારા શરૂ કરાયેલ સર્વાંગી વિકાસનું શિક્ષણ મોડેલ ભવિષ્યમાં સમગ્ર ગુજરાત માટે મહત્ત્વપૂર્ણ અને પાયારૂપ બની શકે છે. ઉમંગ રાવલ સાથે હિન્ટ ટીવી ન્યૂઝ સાબરકાંઠા.